આપ જોઈ રહ્યા છો સ્પીડ ન્યૂઝ 17 હર હંમેશ સત્યની સાથે જોવા માટે સર્ચ કરો speednews17.com તેમજ તમામ સોશિયલ સાઇટ પર સંતરામપુર નગરપાલિકાના બિનકાર્યક્ષમ વહીવટને કારણે નગરના વોર્ડ નંબર 6 માં ઠેર ઠેર ગંદકીના ઢગલા ગંદા પાણીથી ઉભરાતી ગટરો વોર્ડ નંબર 6 માં મદમસ્ત થઈને ફરતા કોર્પોરેટરને કારણે પ્રજા પરેશાન વાત કરવામાં આવે સંતરામપુર નગરની સંતરામપુર વગરના વોર્ડ નંબર 6 માં રહેતી પ્રજા પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહી છે ચારે કોર ગંદા કચરાના ઢગલાઓ જોવા મળી રહ્યા છે પાણીનો નિકાલ ન હોવાને કારણે ઘર વપરાશમાં વપરાતું ગંદુ પાણી જેને કારણે ગટરો ઉભરાઈ રહેલી જોવાય છે ગંદા પાણીના ભરાવાને કારણે મચ્છરજન્ય રોગોએ લોકો પર કબજો જમાવ્યો છે તાવ મલેરિયા ટાઇફોઇડ અને ઝાડા ઉલટીના દર્દીઓ ઘેર જોવા મળે છે ત્યારે પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ વોર્ડ નંબર 6 માં રહેતા લોકોની મુલાકાત લઈ તેમની પડતી મુશ્કેલીઓ દૂર કરવામાં આગળ આવશે ખરા કે પછી હોતા હૈ ચલતા હૈ નીતિ અપનાવશે સ્થાનિક રહીશો કહે છે તે કાદરી મસ્તાના રાજાનગર વિસ્તારમાં રહેતા લોકોએ એક અભિશાપ થઈ ચૂક્યા છે નગરપાલિકા ચીફ ઓફિસર સ્થાનિક અધિકારી તે વોર્ડમાં ચૂંટાયેલા કોર્પોરેટર રેડ વિસ્તારમાં રહેતા હોય દિવસના 100 આંટા મારતા હોય છતાં પણ પ્રજાની મુશ્કેલી જાણી લેતા નથી નિયમિત સફાઈ કરવામાં આવતી નથી જેને લઈને અમારી મુશ્કેલીઓમાં વધારો થયેલો જોવા મળે છે આ બાબતે સ્થાનિક તંત્ર રૂબરૂ મુલાકાત લઈ અમને પડતી મુશ્કેલીઓ દૂર કરે એવી અમારી લાગણી અને માંગણી છે સ્પીડ ન્યૂઝ 17 રામપુર બોલો વડીલ શું નામ તમારું રમેશભાઈ રાઠલે હા કયા વોર્ડમાં રહો છો વોર્ડ નંબર 6 કયો વિસ્તાર લાગે કાદરી વિસ્તાર રાજાનગર શું શું સમસ્યાઓ છે તમારી મારા જે વેન ઉપર જે ગટરો સાફ કરવામાં આવે છે તે ઉપર ઉપરથી પ્લાસ્ટિક કાઢી લે છે ને અંદરથી કંઈ સાફ કરવામાં આવતી નથી કચરા સાફ કરવા માટે નિયમિત કોઈ આવતું છે કે નથી આવતું કોઈ આવતા નથી નિયમિત જે એસટી કોટને અડીને અને કાદરીને પાછળના ભાગમાં કોઈ સફાઈ કામદાર આવતા જ નથી કેટલા સમયથી આ સમસ્યાઓ છે લગભગ એમ કે 12 મહિના છે તમારા જે સ્થાનિક કોર્પોરેટરો છે એ કોઈએ એક પણ વાર મુલાકાત તમારી લીધી કે કોઈ વાત સાંભળી ખરી ના એ કોઈ અમલ કરતા જ નથી એ લોકો ને કોઈ સાંભળતા જ નથી રોજ ને રોજના લગભગ 100 આંટા મારે છે એ લોકો શું આવવા જવા માટે પણ એ લોકો ધ્યાને લેતા નથી વાત ગટરમાં જે આ પાણી છે અત્યારે એ શું કાયમ માટે હોય છે આવું કાયમ ભરી રહ્યા છે એટલે પાણી હોય છે ને કોઈ સ્કોપ નથી કે ગબડીને નીકળી જાય એનું કારણ છે કે અંદરથી સાફ કરવામાં આવતી નથી